नमस्कार दर्शक मित्रों, हूँ शीतल मेहता, न्यूज ऑफ कच्छ में आपनु स्वागत छे। आज तारीख 5 डिसेम्बर 2023, जोईए आज ना समाचार। पावर बाय केसी ज्वेलर्स, लेटेस्ट फैशन डिजाइन ना ऑर्नामेंट्स नो विश्वास पात्र शोरूम, हॉस्पिटल रोड, भूज। न्यूज ऑफ कच्छ पावर बाय ओपल इलेक्ट्रॉनिक्स, एलजी बेस्ट शॉप, विजय नगर रोड, भूज, रामबाग रोड, आदिपुर। कफ सिरप पीता पहला सावचेती राखवानी जरूरत छे। कफ सिरप बनावती 54 कंपनीओ टेस्ट मां फेल थई। सरकारी अहेवाल मुजब भारत मां कफ सिरप नु उत्पादन करती 50 थी वधु कंपनीओ गुणवत्ता परीक्षण मां निष्फळ गई छे। सेंट्रल ड्रग्स स्टैंडर्ड कंट्रोल ऑर्गेनाइजेशन द्वारा बहार पाड़वामां आवेला अहेवालमां जणावायुं छे के 2104 परीक्षण अहेवालोमांथी 54 कंपनीओमांथी 128 प्रमाणभूत गुणवत्तानी जरूरियातोने पूर्ण करती नथी। आ अहेवाल विश्वभरमां 141 बाळकोना मृत्यु साथे स्थानिक रीते उत्पादित कफ सीरपने जोड़ता अहेवालोने पगले विविध राज्योमां हाथ धरवामां आवेली प्रयोगशाळा परीक्षाओनो संदर्भ आपे छे। ईटीना जणाव्या अनुसार રિપોર્ટમાં એવા ચોક્કસ કિસ્સાઓ પ્રકાશિત કરવામાં આવ્યા છે જ્યાં કફ સિરપના નમૂનાઓ હલકી ગુણવત્તાના હોવાનું જણાયું હતું। ફૂડ એન્ડ ડ્રગ લેબોરેટરી ગુજરાતે 385 નમૂનાઓનું વિશ્લેષણ કર્યું હતું, જેમાંથી 20 ઉત્પાદકોમાંથી 51 ગુણવત્તા પરીક્ષણમાં નિષ્ફળ ગયા હતા। એ જ રીતે મુંબઈની સેન્ટ્રલ ડ્રગ ટેસ્ટિંગ લેબોરેટરીએ 523 નમૂનાઓનું વિશ્લેષણ કર્યું હતું, જેમાંથી 10 કંપનીઓના 18 નમૂના પરીક્ષણમાં નિષ્ફળ ગયા હતા। ચંદીગઢની પ્રાદેશિક દવા પરીક્ષણ પ્રયોગશાળાએ 284 પરીક્ષણ અહેવાલો જારી કર્યા હતા અને 10 કંપનીઓના 23 નમૂનાઓ હલકી ગુણવત્તાના હોવાનું જણાયું હતું। ગાઝિયાબાદમાં ભારતીય ફાર્માકોપિયા કમિશને 502 અહેવાલો જારી કર્યા, જેમાં 9 કંપનીઓના 29 નમૂના ગુણવત્તા પરીક્ષણમાં નિષ્ફળ ગયા। વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને અહેવાલ આપ્યા બાદ ભારતમાં ઉત્પાદિત કફ સિરપને લઈને ચિંતા વધી ગઈ હતી કે ગામ્બિયામાં લગભગ 70 બાળકો તેના કારણે મૃત્યુ પામ્યા હતા। 1 જૂનથી ડાયરેક્ટોરેટ જનરલ ઓન ફોરેન ટ્રેડ એ નિકાસકારો માટે સરકારી પ્રયોગશાળાઓમાં તેમના કફ સિરપનું પરીક્ષણ કરાવવું અને નિકાસ કરતા પહેલાં વિશ્લેષણનું પ્રમાણપત્ર મેળવવું ફરજિયાત બનાવ્યું છે। ભારતમાં ઉત્પાદિત કફ સિરપ ખાવાથી વૈશ્વિક સ્તરે અનેક મૃત્યુ નોંધાયા બાદ આ પગલું લેવામાં આવ્યું છે। આ મૃત્યુ પછી ડાયરેક્ટોરેટ જનરલ ઓફ ફોરેન ટ્રેડે નિકાસકારો માટે કફ સિરપની ગુણવત્તા પર સરકારની મંજૂરી લેવી ફરજિયાત બનાવી દીધી હતી। DGFTની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને CDSCO નિકાસ માટે પરવાનગી મેળવવા માટે કફ સિરપના તમામ બેચનું પરીક્ષણ કરી રહ્યું છે। જો કે ભારત સરકારે WHOના તારણોને નકારી કાઢ્યા હતા એમ કહીને કે CDLને ઉત્પાદનો નિર્ધારિત સ્પષ્ટીકરણો સાથે સુસંગત હોવાનું જણાયું હતું। DCGIએ WHOને એક પત્ર મોકલ્યો, દૂષિતતાના આરોપોને ભારપૂર્વક નકારી કાઢ્યા અને ભારપૂર્વક જણાવ્યું કે ઉત્પાદનોનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તે કોઈપણ હાનિકારક પદાર્થોથી મુક્ત હોવાનું જણાયું હતું। ભારતના 7 વડાપ્રધાનની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શંકરભાઈ ઘોર, નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે, વિશ્વમાં સૌપ્રથમ 2012ના ન્યૂઝ ચેનલમાં સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષનું પુસ્તક કુંડલી વગર ભવિષ્ય ઘર બેઠા મેળવો, કિંમત માત્ર ₹100। મોબાઈલ વોટ્સએપ નંબર 9906609928। લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ। સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ, આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો।
ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 800-70-15571, મુંબઈથી બુકિંગ કરાવવા 810-43-62390, લોનાવાલામાં 28/113 ન્યૂ તુંગારલી લખાની પાર્ક પાછળ ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.